નમસ્કાર દોસ્તો, હું છું કલ્પેશ રાઠવા અને આ એમ પોતે વ્લોગમાં તમારું સ્વાગત છે. હું છું અત્યારે પાવગઢ. પાવગઢમાં બે ચોરોનો મહેલ આવેલો છે. આજના વિડીયોમાં તમને બે ચોરોનો મહેલ બતાવીશ, તો તમે કન્ટિન્યુ વિડીયો દેખજો અને જો તમને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર કરજો દોસ્તો. ને હવે આપણો વિડીયો જોઈ લો દોસ્તો. આ છે 7 મંજિલ પાવાગઢ. દોસ્તો, આજે આપણે વાત કરીશું પાવગઢમાં આવેલી 7 મંજિલની કહાની શું છે, આ મહેલ કોનો છે તેની વાત કરીશું ને આ મહેલની કહાની શું છે એ જાણીશું. તો દોસ્તો, તમે પાવગઢમાં આવો તો આ મહેલ જોવાનું ભૂલતા નહીં. દોસ્તો, આ મહેલ ના કોઈ રાજાનો કે ના કોઈ રાણીનો કે પછી ના કોઈ રાજકુમારનો. તમારા મનમાં એવું પણ થતું હશે કે આ મહેલ કોનો હશે. દોસ્તો, આ મહેલ છે એ ચોરોનો. જ્યારે પાવાગઢમાં મોહમ્મદ બેગડાનો રાજ ચાલતો હતો ત્યારે ખાપરા જવેરી નામના બે ચોરો હતા. એ બે ચોરો ઘણા બુદ્ધિશાળી હતા અને બહુ ચાલક હતા. તે ચોરી કરે તો કોઈને ખબર પડવા દેતા નહોતા. તે વાત મોહમ્મદ બેગડાને ખબર પડી અને આ ચોરો મહાકાલી માના બહુ મોટા ભક્ત હતા. ગમે તેવી ચોરી કરે તો અડધો ભાગ માતાજીને અર્પણ કરી દેતા. તે વાતની ખબર પડી, વાતે વાતમાં મોહમ્મદ બેગડાને ખબર પડી કે ખાપરા જવેરી નામના બે ચોરો છે તે બહુ ચાલાક હતા. તે ચોરો ગમે તેવી ચોરી કરવાની હોય તે ચોરી કરી લેતા. પાવાગઢના રાજા મોહમ્મદ બેગડાએ આ વાત જાણવા માટે એ બે ચોરોને ખુલ્લી આમ ચેલેન્જ મારી અને નગરજનોને કહી દીધું કે એ બે ચોરોને ચેલેન્જ કરું છું કે રાત્રે હું સૂઈ જઈશ ત્યારે મારી નીચે 4 મોતી સંતાડેલા છે તે ચોરી કરીને બતાવું. નગરમાં વાત ફેલાઈ દીધી કે મોહમ્મદ બેગડાએ ખાપરા જવેરી નામના બે ચોરો છે તેમને ચેલેન્જ મારી. ખાપરા જવેરી નામના બે ચોરો છે તેમને ખબર પડી કે મોહમ્મદ બેગડાએ અમને ચેલેન્જ મારી છે. રાત પડે છે અને મોહમ્મદ બેગડા સૂઈ જાય છે. રાત પડે છે અને પાવાગઢના રાજા મોહમ્મદ બેગડાએ સૂઈ જાય છે અને ખાપરા જવેરી નામના બે ચોરો આવે છે અને એવી રીતે ચોરી કરે છે જે મોહમ્મદ બેગડાને ખબર ના પડે એવી રીતે ચોરી કરી જાય છે. દોસ્તો, સવારે મોહમ્મદ બેગડા જાગે છે અને પલંગ નીચે જુએ છે ત્યારે 4 મોતી ગાયબ થઈ જાય છે. તેમાંથી 3 મોતી ખાપરા જવેરી નામના ચોરો ચોરી કરી જાય છે અને 1 મોતી ચોરી કરે છે તો મોહમ્મદ બેગડાનો સેનાપતિ. આ 4 મોતી કોણ ચોરી ગયું એ જાણવા મોહમ્મદ બેગડાએ નગરોમાં સિપાઈઓ મોકલી દીધા. મોહમ્મદ બેગડાને પછી ખબર પડે છે કે ખાપરા જવેરી 3 મોતી ચોરી કરે છે અને 1 બીજો મોતી ચોરી કરે છે તેમનો સેનાપતિ. મોહમ્મદ બેગડાને સેનાપતિની ફાંસીની સજા આપે છે. દોસ્તો, પાવગઢના રાજા મોહમ્મદ બેગડાએ પ્રસન્ન થઈને 7 મંજિલ બનાવી છે અને ખાપરા જવેરી નામના ચોરોને અર્પણ કરે છે. ત્યાર પછી ચોરો ચોરી કરવાનું ભૂલી જાય છે અને શાંતિથી જીવન જીવે છે. તો દોસ્તો, આ જાણકારી તમને કેવી લાગી? જો તમને આનાથી વધારે જાણકારી હોય તો કમેન્ટમાં કરી જરૂર જણાવજો. દોસ્તો, હવે જ્યાં પેલા ખાપરા જવેરી નામના જે ચોરો હતા એ સંતાઈને રહેતા તે તમને રૂમ બતાવશે. દોસ્તો, અહીં આગળ પાછળ જ પાવાગઢની ખીણ આવેલી છે એટલા માટે અહીં એક લોક માર્યું છે દોસ્તો, કારણ કે આગળ કોઈ જાય નહીં એટલા માટે.
दोस्तों पेला बे चोरो रहता था जवा माटे अहीं लॉक मार्यु छे कारण के पाछळ पावगढ़नी खीण आवेली छे एटला माटे। दोस्तों हूँ कोशिश करीश के पेला बे चोरो रहता था ते रूम बताविश तो तमे वीडियो पूरो देखजो। जे अमे जई रह्या छे पेला बे चोरो संताईने रहता हता ते रूम छे दोस्तों। दोस्तों आ छे पावगढ़नी खीणो तमे जोई शको छो कंईक आवो नजारो जोवा मळे छे। आ छे सात मंजिलनी कहानी अने जो तमने आ कहानी सारी लागी तो वीडियो ने एक लाइक कर दीजो। दोस्तों खापरा जावेरी नामना बे चोरो अहीं संताईने रहता ते आ रूम छे तमे जोई शको छो ने पाछळ खीण आवेली छे एटला माटे अहीं कोईने आवा देता नहीं। दोस्तों जो तमारे अमारी चैनल ना बीजा पण वीडियो जो है तो लिंक नीचे वीडियो ने नीचे आपी दऊं छूं तैसी तमे जोई शको छो। दोस्तों आ छे पावगढ़ नी खीणो तमे जोई शको छो। दोस्तों जे पेलू सामने देखाय छे खूणेश्वर महादेव आवेलू छे दोस्तों जंगल नी अंदर ने आगळ खूणेश्वर महादेव नामनो धोध पड़े छे। ज्यारे तमे चोमासामां आवो तो अहीं मोज लई शको छो। दोस्तों जो तमने मारो वीडियो गमे तो आ एमपोते व्लॉग ने लाइक करजो शेर करजो सब्सक्राइब करजो। दोस्तों हवे फरी मळशुं नवा वीडियोमां।